श्री हरि नमकीन में आया है। खाने से पहले कुछ मीठा हो जाए। पहला तो આપણે મીઠા સમોસાનો ટેસ્ટ કરશું। તીખા તો ખાતા હોય છે પણ આજે કંઈક નવું છે। રંગીલા રાજકોટની કંઈક અલગ જ મજા છે, તો કંઈક નવી અલગ મજા માટે આપણે પહેલા તો મીઠા સમોસાનો ટેસ્ટ કરશું। જોરદાર છે। આની કિંમત છે 25 રૂપિયા કિંમત છે। એક સમોસા નંગની કિંમત 25 રૂપિયા છે। એકદમ સ્વીટ છે। અંદર જે બધો ટોપરાનું ચટણી, ટોપરાનો મસાલો બહુ સારો એડ કર્યો છે। મીઠા સમોસાનું કામ બહુ સારું છે। તમે જે અંદર મસાલો જોવો છો એ એડ છે। હવે આપણે અહીંયાના જે તીખા સમોસા જે નોર્મલી મળે છે એવા જ લાગે છે। હવે ટેસ્ટ કરીને જોઈએ। ગરમા ગરમ છે। જોરદાર છે। તીખા સમોસાની અંદર ચટણીનું કામ સારું છે। લીલી ચટણી છે અને આ લોકોએ ક્વોલિટીનું મેન્ટેન બહુ સારું કર્યું છે। સમોસાની લગભગ 12 રૂપિયાની આજુબાજુમાં કિંમત છે, કારણ કે બધા મેં એકી સાથે પૈસા આપ્યા છે એટલે ખ્યાલ નથી મને। અને કચોરી કચોરીનું કામ એ સારું છે। કે જે શ્રી હરિમાં સૌથી વધારે જે ફેમસ વસ્તુ છે ને એ છે બટાકા પૌવા। અહીંયા લોકો વધારે બટાકા પૌવાનો સવારે મોર્નિંગનો ટેસ્ટ કરતા હોય છે, એટલે અહીંયા ખાસ તો લોકો બટાકા પૌવા ખાસ ખાવા આવતા હોય છે। બટાકા પૌવા ગરમા ગરમ જ છે, ગરમ ને ગરમ જ છે। આ બટાકા પૌવાની અંદર બટાકા નથી પણ ઇન્દોરી પૌવા કહી શકાય એવી રીતના બનાવટ છે લોકોની। મીઠા છે અને ખાટા, ખાટા મીઠા બે વસ્તુ છે, જે હેલ્થ માટે આ વસ્તુ બહુ સારી વસ્તુ છે। સારું દોસ્તો, આવી જ રીતના બીજા વિડીયો રાજકોટના વિડીયો ચાલુ જ રહેશે, રંગીલા રાજકોટના વિડીયો ચાલુ જ રહેશે। ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં। જય માતાજી, જય મોગલ।